નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા પટેલ મહાસભ્ય વિદ્યાર્થી સંકુલના ઓનલાઈન ટીચિંગમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12માં જે પાઠમાં સૌજન્યશીલ રમત એ ભણી રહ્યા હતા, આપણે તેની કેટલીક ખૂબીઓ પણ જોઈ હતી અને તેમના જીવનના કેટલાક પ્રસંગો જોયા હતા. એમાં ભાવસિંહજીના ઘરે પુત્ર પ્રાપ્તિ થાય છે અને ત્યારબાદ તેઓ ભાવનગર માટે કેટલી લડતો પણ લડે છે અને ગાંધીજી સાથે સંબંધો દર્શાવતા પણ કહે છે કે ગાંધીજી તેમના મિત્ર હતા, પણ જો ગાંધીજીની કોઈ વાત તેમને ખરાબ લાગે અથવા તો અશક્ય લાગે તો તેમને પણ તે શક્ય કરી દેતા હતા અને ગાંધીજી પણ તેમનું માન માનતા હતા. હવે આપણે આગળ જોઈએ તો ઈસવીસન 1924 પછી ભાવનગર ખાતે કાઠિયાવાડ રાજકીય પરિષદ બોલાવવાની ઈચ્છા થઈ ત્યારે તારીખ
એટલે પ્રભા શંકર કહે છે કે તમે આવી મને પરિસ્થિતિમાં ન મૂકો, તમે ગાંધીજીને સાંભળો, ગાંધીજી કે જે કહેશે એમાં મારી સંમતિ હશે, એટલે તેના કથનને માન્યતા આપો જેમાં ક્રિકેટનો સ્વીક છે અને એમની એમનો અનુભવ છે એની મારી માન્યતા પણ છે. શ્રી પ્રભા શંકર સમજતા હતા કે ગોળમેજી નિષ્ફળ જવાની છે, પણ ભારતને થોડા વર્ષોમાં સ્વતંત્રતા મળવાની છે. આથી ગોળમેજી ગાંધીજી કદી ફોટો પડાવવા રહેતા નહીં, પણ શ્રી પ્રભા શંકરે ગાંધીજીને એમને એક વિનંતી કરી અને ગાંધીજીએ જે માન્યું. પ્રભા શંકર સમજતા હતા કે ગોળમેજી પરિષદ છે એ નિષ્ફળ જવાની છે, પણ ભારતને સ્વતંત્રતા તો મળવાનું છે. એટલે તેઓ એક કામ કરે છે કે ગાંધીજી ક્યારે ફોટો પડાવવા માટે તૈયાર ન હોય, પણ એ પ્રભા શંકર છે ગાંધીજીને વિનંતી કરે છે અને ગાંધીજીની વિનંતીને માને. Thank you.